मित्रों आग अपने देवा लेना साथ व्यवहारों जो हम उधार एट के साख पर व्यवहारों विषे आप जो तो नंबर बे पर आए साख पर व्यवहार आ प्रकार व्यवहारों में माल मिलकत के सेवा थे खरीद वेचाण व्यवहारों में तरत ज रकम चुकवती नहीं भविष्य में रकम चुकवे एटले के देवादार लेणदार नो संबंध उभो थतो जोवा मळे छे। आम साख पर ना व्यवहारों उभा थाय छे एमा व्यक्तिना खाता पण उभा थता होय छे। दाखला तरीके कल्पना ने रूपया 4000 नो माल उधार दे, कल्पना ने रूपया 4000 नो माल उधार वेच्यो तो कल्पना ए देवादार बने छे अने भविष्य में आपने रूपया 4000 आपसे एवं साबित थाय छे। आवा जे व्यवहारों छे एने आपणे उधार के साख परना व्यवहारों ओळखवामां आवे छे। आगळ आवे छे अन्य व्यवहार। तो मित्रों अन्य व्यवहार के जे बे प्रकारना व्यवहारों छे उधार के साख पर के रोकड़ पण व्यवहारों थाय छे। दाखला तरीके कोई मिलकत ने नुकसान थाय छे अथवा ए मिलकत बिन उपयोगी बने छे तो एनाथी आपणे रोकड़ ने ए उपज थती नथी छतां पण आपणे एवो व्यवहार नोंधवो पड़तो होय छे। अथवा कोईक ने आपणे दानमां माल आपीए अथवा कोईक ने नमूना तरीके माल आपीए तो माल जाय छे एनी साथे सामे आपणने कंई मळतुं नथी पण ए व्यवहारने आपणे नोंध करवी पड़ती होय छे। आवा जे व्यवहारो थाय छे एने आपणे अन्य व्यवहार तरीके ओळखवामां आवे छे। हवे मित्रो आगळ आवे छे आंतरिक व्यवहार अने बाह्य व्यवहार। तो आंतरिक व्यवहार एटले धंधानी अंदर अंदर थतो जे व्यवहार छे एमां कोई अन्य पक्षकारोनी जरूर पड़ती नथी। दाखला तरीके मिलकत परनो घसारो ए बीजा साथे व्यवहार करवामां आवतो नथी आपणी साथे ज व्यवहार थाय छे पण मिलकत ની કિંમત ઘટે છે એટલે એની નોંધ કરવી પડતી હોય છે। પછી કુદરતી આપત્તિ વખતે જે મિલકતને નુકસાન થાય છે તે તો મિત્રો આ કુદરતી આપત્તિ વખતે મિલકતને જે નુકસાન થાય છે તે પણ આંતરિક વ્યવહાર તરીકે ઓળખવામાં આવતો હોય છે। આગળ આવે છે બાહ્ય વ્યવહાર। તો બાહ્ય વ્યવહાર એટલે બીજા સાથે વ્યવહારો धंधो बीजा साथे जे व्यवहारो करे छे एने बाह्य व्यवहार तरीके ओळखवामां आवे। दाखला तरीके ग्राहकों ने मालनो वेचाण कामदारों ने मजूरोनी चुकवणी जेवा जे व्यवहारो छे मालनो वेचाण करवामां आवे एटले के धंधा पासेथी माल घटे छे अने आवक आवे छे ज्यारे मजूरोने चुकवणी करवामां आवे तो रोकड़ घटे छे अने ए सेवाना बदलामां नाणा मेळवे छे। आवा जे व्यवहारो छे एने आपणे बाह्य व्यवहार तरीके ओळखवामां आवे। આગળ આવે છે બિન આર્થિક વ્યવહાર। તો મિત્રો જેને નાણાંના મૂલ્યમાં માપી શકાતો નથી આવા જે વ્યવહારો છે એને બિન આર્થિક વ્યવહારો કહેવામાં આવે છે અને બિન આર્થિક વ્યવહારો આપણે ચોપડામાં નોંધી શકાતા નથી। તો મિત્રો આ પ્રકારના જે વ્યવહારો કે આર્થિક વ્યવહારો કોને કહેવાય બિન આર્થિક કોને કહેવાય રોકડ વ્યવહાર કોને કહેવાય ઉધાર વ્યવહાર કોને કહેવાય એ જોયા પછી આપણે થોડા વ્યવહારો લઈએ અને એ વ્યવહારો સમજવાની કોશિશ કરીએ। તો મિત્રો અહીંયા મેં વ્યવહારો લખેલા છે પહેલો જ વ્યવહાર છે કે રૂપિયા 10000ની મિલકત ખરીદી તો આ વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક તે આપણે જોવાનો છે। તો રૂપિયા 10000ની મિલકત ખરીદી તો વ્યવહારમાં મિલકત આવે છે અને રૂપિયા 10000 એની કિંમત એટલે કે નાણાંના મૂલ્યમાં માપી શકાય છે એટલે એને આર્થિક
व्यवहार कहवाई है। बीजू रूपया 12,000 ने मिलकत राधा पास थी शाख पर खरीदी। अहीं पर मिलकत की किंमत आपने मेली है एटले एने पण आपणे आर्थिक व्यवहार कहवाई छे, परंतु राधा पासे थी खरीदी छे एटले ए शाख पर खरीदी गणाय छे एटले ए पण आर्थिक व्यवहार छे। पछी त्रीजो रूपया 20,000 मां मिलकत वेची, अहींया पण नाणाना मूल्यमां मापी शकाय छे माटे ए पण आर्थिक व्यवहार गणाय छे। आगळ रूपया 9,000 भाड़ाना मळ्या, अहींया भाड़ु ए सेवा छे पण एना नाणामां मूल्य मापी शकाय छे एटले एने पण आपणे आर्थिक व्यवहार तरीके गणवामां आवे छे। पछी जो रूपया 10,000 ना मालना ओर्डरनुं वचन आप्युं। मित्रों आ व्यवहारमां जो रूपया 10,000 ना मालना ओर्डरनुं वचन आप्युं એ નાણામાં માપી શકાય છે, પણ હજુ તો વચન આપેલું છે એ લેવડ દેવડ થઈ નથી એટલે આ જે નવો વ્યવહાર છે એને બિન આર્થિક વ્યવહાર તરીકે ઓળખવામાં આવે છે। નંબર 10 મિલકત ખરીદવા આયોજન કર્યું, અહીંયા ફક્ત આયોજન કર્યું છે, અહીંયા નાણાનો મૂલ્ય માપી શકાતું નથી એટલે એને પણ આપણે બિન આર્થિક વ્યવહાર તરીકે ઓળખાવી શકીએ છીએ। તો મિત્રો આવા જે વ્યવહારો છે એને આર્થિક વ્યવહાર કોને કહેવાય અને બિન આર્થિક વ્યવહાર કોને કહેવાય એ આ રીતે આપણે ઓળખી શકીએ છીએ। તો મિત્રો આજનું હોમવર્ક આપવાનો છે, એટલે આ વ્યવહારો આપવા માટે આપણે જે વ્યવહારો છે તે આ પ્રમાણે રજૂ કરી શકીએ છીએ। તો મિત્રો અહીંયા જો 11મો વ્યવહાર કે રૂપિયા 10,000 નું ફર્નિચર ખરીદ્યું, તો ફર્નિચરની ખરીદી કરવામાં આવે છે માટે જે ફર્નિચર ખરીદ્યું છે તે એક મિલકત ખરીદી છે, પણ એની કિંમત અહીંયા આપણને રૂપિયા 10,000 મળે છે, આર્થિક રીતે થયો છે વ્યવહાર એટલે એને આપણે આર્થિક વ્યવહાર તરીકે ઓળખાવી શકીએ છીએ। તે જ રીતે મિત્રો બીજું છે કે રૂપિયા 18,000 નું લેણું પરત મળ્યું, કે 18,000 નું જે લેણું પરત મળ્યું છે તો આપણે લેણદારો પાસેથી નાણાં લેવાના છે અને એ નાણાં લેવાના છે એ 18,000 રૂપિયા આપણને નાણાંના મૂલ્યમાં માપી શકાતું જોવા મળે છે માટે આ વ્યવહારને પણ આર્થિક વ્યવહાર તરીકે ઓળખવામાં આવે છે। પછી આગળનો વ્યવહાર છે રૂપિયા 9,000 ભાડાના મળ્યા, ભાડું એ સેવા છે પણ અહીંયા આપણને કિંમત આપી દીધી છે રૂપિયા 9,000। તો મિત્રો જે કિંમત આપી દીધી છે એટલે નાણાંના મૂલ્યમાં માપી શકાતું જોવા મળે છે માટે એને આર્થિક વ્યવહાર તરીકે ઓળખવામાં આવે છે। આગળ છે રૂપિયા 8,000 મજૂરીના ચૂકવ્યા, તો મિત્રો મજૂરી રૂપિયા 8,000 આપી દીધેલી છે એટલે મજૂરીના જે ચૂકવવામાં આવેલા છે એ પણ રૂપિયા 8,000 છે માટે 8,000 રૂપિયાથી મજૂરી ચૂકવી છે એટલે એને પણ આપણે આર્થિક વ્યવહાર તરીકે ઓળખવામાં આવે છે। તો મિત્રો આ જે વ્યવહારો છે આ વ્યવહારોને આપણે જોવાનું છે અને એ આર્થિક છે કે બિન આર્થિક એ ઓળખવાનું છે। આર્થિક વ્યવહાર એટલે કે નાણાંના મૂલ્યમાં માપી શકાય એવો હોવો જોઈએ
અને બિન આર્થિક વ્યવહાર એટલે નાણાના મૂલ્યમાં માપી શકાતો ન હોય એ વ્યવહારને બિન આર્થિક વ્યવહાર તરીકે ઓળખાવી શકાતો હોય છે। આમ મિત્રો આવા જે વ્યવહારો છે એમાં પહેલા તો વ્યવહારો વાંચવાના એ આર્થિક છે કે બિન આર્થિક તે જોવાનો। જો આર્થિક વ્યવહાર હોય તો જ એની ચોપડે નોંધ થતી હોય છે, જો બિન આર્થિક વ્યવહાર હોય તો એ ચોપડે નોંધી શકાતો નથી। એટલે આ વ્યવહારો જોયા પછી આપણે આર્થિક વ્યવહાર છે કે બિન આર્થિક વ્યવહાર તે નક્કી કરવાનો, નક્કી કર્યા પછી એનો કારણો અને એને આર્થિક કે બિન આર્થિક છે તે વિગતો લખવાની છે। તો મિત્રો આ આપણે વ્યવહારો જોયા પછી હોમ લર્નિંગ માટે જે વ્યવહારો આપેલા છે એ જોઈને તમારે લેસન આપવાનું છે, તો એ આપણે દાખલાની વિગત જોઈએ। મિત્રો આજનું હોમવર્ક છે, નીચેના વ્યવહારો આર્થિક કે બિન આર્થિક તે જણાવો અને તેનું કારણ સ્પષ્ટ કરો। તો પહેલો વ્યવહાર છે રૂપિયા 50,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો। બીજો વ્યવહાર છે રૂપિયા 8,000 કમ્પ્યુટર ખરીદ્યું। ત્રીજો વ્યવહાર છે રૂપિયા 1,000 સ્ટેશનરી ખરીદી। ચોથો વ્યવહાર છે રૂપિયા 2,000 ખરીદી કરી। પાંચમો વ્યવહાર છે રૂપિયા 5,000 પગાર ચૂકવ્યો। વ્યવહાર નંબર 6 રૂપિયા 200 માલ આગથી નાશ પામ્યો। સાતમો વ્યવહાર છે રૂપિયા 500 માલ નમૂના તરીકે આપ્યો। વ્યવહાર નંબર 8 રૂપિયા 10,000 માલનો ઓર્ડર આપ્યો। નવમો વ્યવહાર છે રૂપિયા 5,000 કમિશનના મળ્યા। અને છેલ્લો વ્યવહાર દસમો વ્યવહાર રૂપિયા 500 લારી ભાડાના ચૂકવ્યા। તો મિત્રો આ જોઈને તમારે વ્યવહારો આર્થિક છે કે બિન આર્થિક તે જણાવવાનો છે અને તેનું કારણ સ્પષ્ટ કરવાનું છે। એ લેસન નોટબુકમાં કરવાનો છે અને ફોટા પાડ્યા પછી ગ્રુપમાં મૂકવાનો છે।